Well, see, the one of subject fundamentals of management in unit 1, introduction to business management, in the end of previous we discussed that by management, what is management characteristic? What is the process of particular management? Other than that, apne ek aur vastu jo hai ki management art kyun kyun science ke bhi rite kyun barabar chhe then apne bhi isna vastu pan jo hai ki management mein profession se kaam kyun hona chahiye what are the characteristics of profession fine pachhi ek pan jo hai ki bhai management process of management is the model and management process is the different one barabar process of management aachi alag vastu chhe ne management process pan alag vastu chhe आज है ये तमारो मॉडल है वो और आज है ये तमने पर्टिक्युलरली प्रैक्टिकल सेंस नहीं अंदर आ पेलो छे फाइन मैनेजमेंट प्रोसेस पछि आपने एक कांसेप्ट डिस्कस करते था यूनिवर्सलिटी ऑफ मैनेजमेंट कि भाई मैनेजमेंट परवेसिव छे कि यूनिवर्सल छे ए वस्तु नो आईडिया केवी रीते आवे क्यांथी आयो हो आईडिया खबर केवी रीते पड़ी कि भाई आने यूनिवर्सल मैनेजमेंट कहेवाय छे कि भाई आमा प्रिंसिपल्स ना लीधे ए वस्तु ने यूनिवर्सल कहेवामां आवे छे आटली वस्तु आपणे डिस्कस करी प्रीवियस सेशन्स में हवे तमने छे मैं तमने प्रीवियसली भी कीधुं हूँ फरी पाछो कहूँ छूं कि यूनिवर्सलिटी नो कॉन्सेप्ट त्रण वेज नी अंदर डिवाइडेड छे एक तो यूनिवर्सलिटी ऑफ मैनेजमेंट देन कम्स टू दी आर्ग्युमेंट अगेन्स्ट यूनिवर्सलिटी एंड देन कम्स टू दी आर्ग्युमेंट इन फेवर अथवा तो एनी तरफेणमां जे छे ए आर्ग्युमेंट करवामां आवे छे यूनिवर्सलिटी बराबर तो आवा आपणे त्रण कॉन्सेप्ट जोवाना छे जेमानो पहेलो कॉन्सेप्ट आपणे डिस्कस करी लीधो जेनी अंदर आपणे यूनिवर्सलिटी जोता हता कि भाई केम यूनिवर्सली वस्तु एक्सेप्टेड छे फाइन जेवा मैं तमने करंसीनुं पण एक्जाम्पल आपेलुं हतुं अधर देन देन घणी बधी वस्तु आपणे डिस्कस करेली हवे छे ने अमुक इकोनॉमिस्ट छे ने एनो कोई अगेन्स्टमां आर्ग्युमेंट आपेली छे सी कोई पण वस्तु फेवरमां आर्ग्युमेंट आपी ओर अगेन्स्टमां आर्ग्युमेंट आपी दैट इज एंटायरली डिपेन्ड अपॉन दी स्टडी यू वॉन्ट टू कैरी तमे केवू स्टडी कैरी करवा मांगो छो ने एना उपरथी एनो आइडिया आवे कि आर्ग्युमेंट तमे अगेन्स्टमां आपो छो कि आर्ग्युमेंट फेवरमां आपो छो फाइन तो एना बेसिस उपरथी तमने छे ने आ बे वेजनी अंदर आर्ग्युमेंट्स डिस्कस करेली छे कया कया तो कि आर्ग्युमेंट अगेन्स्ट यूनिवर्सलिटी ने आर्ग्युमेंट्स फोर यूनिवर्सलिटी बराबर फोर यूनिवर्सलिटी अंदर भी घनी बड़ी वस्तुओं तमने आपेली छे अगेन्स्टनी अंदर पण घनी बड़ी वस्तु आपेली छे હવે આપણે એમ આપણે બંને પોઈન્ટ ઓફ વ્યૂથી જોવાનું છે કે કેટલી જગ્યાએ મેનેજમેન્ટ નથી કેટલી જગ્યાએ મેનેજમેન્ટ છે અથવા તો કેટલી જગ્યાએ અલગ રીતના મેનેજમેન્ટ છે અને કેટલી જગ્યાએ સેમ સિમિલર કન્ટેક્સની અંદર મેનેજમેન્ટ ચાલે છે ફાઇન લેટ અસ સી વોટ આર ધી આર્ગ્યુમેન્ટ્સ અગેન્સ્ટ યુનિવર્સાલિટી તો શું કહે છે તમને તો કે અકોર્ડિંગ ટુ ધીસ વ્યૂ મેનેજમેન્ટ ઇઝ એન્ટાયરલી સિચ્યુએશન એન્ડ ધેર ઇઝ નથિંગ લાઇક યુનિવર્સલ પ્રિન્સિપલ્સ ઓફ મેનેજમેન્ટ ભાઈ આર્ગ્યુમેન્ટ અગેન્સ્ટમાં કોઈએ કરેલી છે તો એ લોકોનો કહેવાનો મતલબ એવો છે કે ભાઈ મેનેજમેન્ટ છે ને ક્યારેય કોઈ યુનિવર્સલી પ્રિન્સિપલ યુનિવર્સલી એક્સેપ્ટેડ પ્રિન્સિપલ નથી સો વોટ ઇઝ ઇટ તો કે એ વસ્તુ એન્ટાયરલી સિચ્યુએશન ઉપર ડિપેન્ડ કરે છે મોર ઓર લેસ હું તમને બંને વસ્તુમાં સાચી સાચું જે છે એ બતાડીશ અને ખોટું છે એ પણ બતાડીશ સો દેટ યુ કેન ડેવલપ યોર અન્ડરસ્ટેન્ડિંગ તમારી અન્ડરસ્ટેન્ડિંગ ડેવલપ થાય તમને આઈડિયા આવે કે ના આ વસ્તુ સાચી છે ના આ વસ્તુ ખોટી છે ફાઇન સો એના અકોર્ડિંગ તો આપણે જોશું કે કેવી રીતે એ લોકો કહેવા માગે છે ને આ વાત મોર ઓર લેસ સાચી પણ છે કે મેનેજમેન્ટ સિચ્યુએશનલ છે હા એન્ટાયરલી સિચ્યુએશન છે એ કદાચ ખોટું હોય છે આ એન્ટાયરલી વર્લ્ડ કદાચ ખોટો હોય છે બટ સિચ્યુએશન છે એ વાત તો સાચી છે કારણ કે સી આપણે બિઝનેસની અંદર તમે ભલે એમ કહો કે આપણે મેનેજમેન્ટ કરીએ છીએ અલગ અલગ એક્ટિવિટીઝને પરફોર્મ કરીએ છીએ એ એક્ટિવિટીઝના કન્ટેક્સની અંદર આપણે અલગ અલગ વસ્તુને જોઈએ છીએ વિચારીએ છીએ એના ઉપર ને એના ઉપર એને અકોર્ડિંગ ટુ ડિસિઝન મેકિંગ કરીએ છીએ એમ આઈ રાઇટ ઓર નો બરાબર તો એ વસ્તુ તો ડેફિનેટલી સિચ્યુએશનલ છે આપણી કંપનીની અંદર કોઈ સિચ્યુએશન આવે છે અને એના અકોર્ડિંગ ટુ આપણું જે છે એ રિએક્શન હોય છે એના અકોર્ડિંગ ટુ મેનેજમેન્ટ ઓર મેનેજરિયલ ડિસિઝન હોય છે ફાઇન સો એનું કહેવાનું એમ છે કે ભાઈ મેનેજમેન્ટ સિચ્યુએશનલ ડિપેન્ડ સિચ્યુએશનલ છે અને નહીં કે એ યુનિવર્સલી એક્સેપ્ટેડ પ્રિન્સિપલ છે તો મોર ઓર લેસ વસ્તુ સાચી છે કે ભાઈ
યુનિવર્સલી એક્સેપ્ટેડ યુનિવર્સલી બધી જગ્યાએ સિચ્યુએશન સરખી ના હોય ને. આજે હું તમને એમ કહું કે ભાઈ આપણે અહીંયા મેનેજમેન્ટ થાય તો એવું જ યુએસમાં થાય ના ન થાય, કારણ કે આપણે ટાઈમિંગનો ચેન્જ છે, એન્વાયરમેન્ટનો ચેન્જ છે, આપણા કલ્ચર વેલ્યુઝ દરેક વસ્તુની અંદર ચેન્જ છે. એ કન્ટ્રીની અંદર માનવામાં આવતા રિલિજનની અંદર ચેન્જ છે, અહીંયા આપણી કન્ટ્રીની અંદર માનવામાં આવતા રિલિજનની અંદર ચેન્જ છે. વી આર પોપ્યુલસ કન્ટ્રી, દે આર નોન પોપ્યુલસ કન્ટ્રી, લેસ પોપ્યુલસ કન્ટ્રી. સો ધ થિંગ ઇઝ દેટ કે ડેફિનેટલી એ લોકોની મેનેજમેન્ટ સ્ટાઇલ અલગ જ હોવાની, એન્ડ દેટ ઇઝ એન્ટાયરલી ડિપેન્ડ અપોન ધી સિચ્યુએશન, કેવી સિચ્યુએશન એ લોકો ફેસ કરે છે. આપણી મેનેજમેન્ટ સ્ટાઇલમાં એવું છે કે આપણે કેવી સિચ્યુએશન ફેસ કરીએ છીએ. ફાઇન, જોઈએ આગળ શું કે છે. ધેરફોર દેર ઇઝ નો સચ વે એઝ ધી રાઇટ વે ફોર અ મેનેજર ટુ ઓપરેટ ઓર બિહેવ. એટલે કે એના લીધે એવો કોઈ રાઇટ વે નથી, રાઇટ વે અથવા તો એવો કોઈ સ્ટાન્ડર્ડ વે નથી કે જેના બેઝિસ ઉપરથી તમે કહી શકો કે મેનેજરે કેવો બિહેવ કરવો જોઈએ, ઓર એન્સ તમે એવું કહી શકો કે મેનેજરે કેવા નિર્ણયો લેવા જોઈએ પર્ટિક્યુલર સિચ્યુએશન લીધે. સો કહેવાનું તાત્પર્ય એ છે કે જો એ સિચ્યુએશન હોય તો એમાં સ્ટાન્ડર્ડાઇઝેશન ના હોય, એન્ડ દેટ્સ ધી આઈ થિંક વન ઓફ ધી બેઝિક આર્ગ્યુમેન્ટ આ લોકોએ કરેલી જે બેઝિક આર્ગ્યુમેન્ટ છે એમાંની એક છે કે ભાઈ તમે મેનેજમેન્ટ કહેજો પણ મેનેજમેન્ટ તો સિચ્યુએશન છે, સિચ્યુએશનની અંદર ક્યાંય સ્ટાન્ડર્ડાઇઝેશન ના હોય. એ તો લોકો જે છે ને એ પોતાની સિચ્યુએશન અકોર્ડિંગ ટુ ડિસિઝન લેતા. આપણું એવું જ છે, હા તો મેનેજમેન્ટની વાત કરીએ છીએ, હું તમને તમારી રિયલ લાઈફની વાત કરું છું. આપણે છે ને લાઈફની અંદર રિયલ લાઈફમાં બી આપણે એવી જ રીતે ડિસિઝન મેકિંગ હોય આપણું કે જેમાં આપણે લોકોને લાગુ પડતા છે ને, લોકોને લાગુ પડતા કે સમાજને લાગુ પડતા કોઈ પણ સિદ્ધાંતો ઉપર નથી જતા. તો આપણે તો એ વસ્તુ ઉપર જઈએ છીએ કે અત્યારે આપણી સિચ્યુએશનને રિલેટેડ શું વસ્તુ છે, બરાબર. સી, તમે વાંચો છો કે નહીં ભગવદ્ગીતા, આઈ ડોન્ટ નો, બટ એના એક શ્લોકની અંદર એવું લખેલું છે કે તમને જીવનની અંદર તમારી ઉપર કોઈ આપદા આવે અને તે ટાઈમે તમે જે ધર્મનું વહન કરો એને આપદ ધર્મ કરો. તો આપણા ડિસિઝન હોય ને એ હંમેશા આપદ ધર્મવાળા હોય. શું કામ? કારણ કે આપણે સિચ્યુએશનલ બેઝિસ લેતા હોય છે, ડિસિઝન મેકિંગ એના બેઝિસ ઉપર કરતા હોય, બરાબર છે ને. કારણ કે લોકો શું વિચારે છે, લોકોને શું કરવું છે એ તો એના ઉપર આધાર રાખે. આજે તમારો કોઈ ફ્રેન્ડ હોય ને એને ચાર પાંચ જે છે એને એક બહુ જ મોટો એક્સપાન્ડેડ બિઝનેસ છે, ચાર પાંચ એની બ્રાન્ચીસ છે, એની સિચ્યુએશન અલગ હોય. અને તમારા પપ્પા જોબ કરે છે કોઈ કંપનીની અંદર, તમારી સિચ્યુએશન અલગ હોય તો ડેફિનેટલી તમારા બંનેના ડિસિઝન મેકિંગની અંદર પણ ડિફરન્સ હોય. ફાઇન, નેક્સ્ટ શું કહે છે તો કે દેર આર ઓનલી બેઝ દેટ આર અપ્રોપ્રિએટ ફોર સ્પેસિફિક ટાસ્ક ઓફ સ્પેશિયલ એન્ટરપ્રાઇઝિસ અંડર સ્પેસિફિક કન્ડિશન્સ ફેસ્ડ બાય મેનેજર ઓફ સ્પેસિફિક ટેમ્પરામેન્ટ એન્ડ સ્ટાઇલ, બરાબર. આ વસ્તુની અંદર ખાલી અપ્રિશિએટ કરવા માટે તો એ જ છે કે ભાઈ તમે છે ને એ એન્ટરપ્રાઇઝની અંદર સ્પેશિયલ ટાસ્ક કેરી કરો છો, સ્પેશિયલ કન્ડિશનવાળા. અને કે વાતો કે અલગ અલગ લોકોના અલગ અલગ ટેમ્પરામેન્ટ્સ, એના માઇન્ડસેટ અને એની સ્ટાઇલ અકોર્ડિંગવાળા. આજે મારી સ્ટાઇલ કંઈક અલગ હોય મેનેજમેન્ટની, તમારી કંઈક મેનેજરિયલ સ્ટાઇલ અલગ હશે, બીજા કોઈ પર્સનની મેનેજરિયલ સ્ટાઇલ અલગ હોય. ઘણા લોકો બધા સ્ટીક ટુ પ્રિન્સિપલ્સ, ઘણા લોકો પોતાના સિદ્ધાંતોને વળગી રહેવાના હોય, ઘણા લોકો સિદ્ધાંતોને સમય પ્રમાણે ચેન્જ કરવાવાના હોય, ઘણા લોકો ટાઈમ બાય ટાઈમ ચેન્જ કરવાવાના હોય. સો ઓલ ધીઝ થિંગ્સ આર પર્ટિક્યુલરલી નોન એઝ ધી આર્ગ્યુમેન્ટ્સ, બરાબર. યુનિવર્સલિટીની આર્ગ્યુમેન્ટ્સ માટે કહે છે દરેક જગ્યાએ અલગ અલગ સ્પેશિયલ કન્ડિશન હોય, સ્પેશિયલ એન્ટરપ્રાઇઝિસની સ્પેશિયલ રિક્વાયરમેન્ટ હોય, અને એના અકોર્ડિંગ ટુ જ મેનેજર જે છે સ્પેસિફિક ટેમ્પરામેન્ટ સ્ટાઇલ પ્રમાણે સિચ્યુએશન હેન્ડલ કરતા. દેટ ઇઝ ધી કમ્પ્લીટલી રાઇટ થિંગ. ફાઇન, આજે તમે છો તમારી સિચ્યુએશન અલગ છે, હું છું મારી સિચ્યુએશન અલગ છે, તો આપણે લોકો અલગ રીતે ટ્રીટમેન્ટ આપતા હોઈએ ને આપણા પ્રોબ્લેમ્સ જે કંઈક આપણે ફેસ કરતા હોય, ઓર એલ્સથી કોઈ મેજર ડિસિઝન મેકિંગ કરવાનું છે લાઈફની અંદર. તો ફાઇન, નેક્સ્ટ શું કહે છે તો કે ધ ફાઇન્ડિંગ્સ ઓફ ગોન્ઝાલેસ એન્ડ મેકમેલિન સજેસ્ટ દેટ અમેરિકન મેનેજમેન્ટ ફિલોસોફી અબ્રોડ પ્રોવાઇડ્સ એવિડન્સ દેટ આર યુનિકલી અમેરિકન ફિલોસોફી ઓફ મેનેજમેન્ટ ઇઝ નોટ યુનિવર્સલી એક્સેપ્ટેબલ બટ રાધર અ સ્પેશિયલ કેસ. બાય ગોન્ઝાલેસ એન્ડ મેકમેલિનનું કેવું એવું છે કે અમેરિકન મેનેજમેન્ટવાળા છે ને ફિલોસોફીવાળા એવું કહે છે કે ભાઈ અમારા જે કાંઈ પણ મેનેજમેન્ટ સ્ટાઇલ છે ને એ એવા એવી રીતે અમે પ્રૂવ કરેલા છે કે એવા એવિડન્સ છે અમારી પાસે
કે જેનાથી અમે સાબિત કરી શકીએ કે અમારી મેનેજમેન્ટ સ્ટાઇલ યુનિવર્સલી એક્સેપ્ટેડ નથી અને બીજા કરતાં અલગ છે. આવું એ લોકોએ ફાઇન્ડ આઉટ કર્યું છે કે તમને એમ થાય કે મેડમ ફાઇન્ડ આઉટ એટલે હવામાં વાતું કરે છે. ના, હવામાં વાતું નથી કરતા, બટ જિંદગી તરીકે એ લોકો જે છે એ પર્ટિક્યુલર મેનરની અંદર વાતો કરે છે. બરાબર, તો સિમ્પલેસ્ટ મેનરમાં તમે જોવા જાઓ તો શું છે, તો કે ભાઈ એ લોકોએ અમુક સ્ટડી કર્યા પછી આ વસ્તુ પ્રૂફ કરીને આપેલી છે. ફાઇન, નેક્સ્ટ શું કહે છે, તો કે ઓન ધી બેસિસ ઓફ સિમિલર રિસર્ચ ઓબર્ગ ઓલ્સો અગ્રીઝ વિથ ધી અબોવ વ્યૂ. હી એક્સપ્રેસિસ ડાઉટ દેટ ધી ગેમ ઓફ મેનેજમેન્ટ ઇન બ્રાઝિલ બીંગ સો ડિફરન્ટ ફ્રોમ દેટ પ્લેડ ઇન ધ યુનાઇટેડ સ્ટેટ્સ. સી, એ પોટના તમને છે ને એક્સપ્રેસિવ મેનરની અંદર કીધું છે. ફાઇન, એક્સપ્રેસિવ મેનરની અંદર કીધું છે. લેટેસ્ટ શું કહેવા માંગે છે, તો કે ભાઈ ઉપરનો વ્યૂ એવો કહે છે કે અમેરિકન લોકો અમેરિકન મેનેજમેન્ટ ફિલોસોફી એવું કહે છે કે અમે બીજા કરતાં અલગ છીએ અને અમારી મેનેજમેન્ટ સ્ટાઇલ યુનિવર્સલી એક્સેપ્ટેડ નથી. ફાઇન, તો સામે ઓબર્ગ એવું કહે છે કે એની વાત તો સાચી છે કે ભાઈ ઉપરવાળા અમેરિકન ફિલોસોફીની વાત સાચી છે. શું કામ, તો કે ભાઈ મને એવો ડાઉટ છે કે ગેમ ઓફ મેનેજમેન્ટ એટલે કહેવાનું તાત્પર્ય એમ છે કે મેનેજમેન્ટ સ્ટાઇલ ઇન બ્રાઝિલ બીંગ સો ડિફરન્ટ ફ્રોમ દેટ પ્લેડ ઇન ધ યુનાઇટેડ સ્ટેટ્સ, એટલે કે પ્લેડ ઇન ધ યુનાઇટેડ સ્ટેટ્સ એટલે કે યુએસની મેનેજમેન્ટ સ્ટાઇલ છે એના કરતાં બ્રાઝિલની મેનેજમેન્ટ સ્ટાઇલ છે એ ઘણા બધા વેઝની અંદર ડિફરન્ટ છે. એવું આ ભાઈનું કહેવું છે. અને જો તમે તમારે છે ને ઘણી વખત તમને આવું બધું એક્સપ્રેસિવ ટર્મ્સની અંદર આપેલું, સો ઇટ ઇઝ યોર ડ્યુટી ટુ એક્સપાન્ડ યોર અન્ડરસ્ટેન્ડિંગ, એક્સપાન્ડ યોર વિઝન અબાઉટ યોર બુક કન્ટેન્ટ ઓર અબાઉટ ધી થિયરી. સો યુ વિલ બી એબલ ટુ અપ્લાય ધોઝ થિયરી ઇન ટુ પ્રેક્ટિકલ. બરાબર છે, તમે એ થિયરીને પ્રેક્ટિકલમાં પણ અપ્લાય કરી શકશો. And that is one of the basic thing I think so. Fine, શું કહે છે, તો કે ઓન ધી બેસિસ ઓફ સિમિલર રિસર્ચ ઓવર ઓલ્સો એક અગ્રીઝ વિથ ધી અબોવ. એણે એવું કીધું બ્રાઝિલની અંદર છે ને મેનેજમેન્ટ સ્ટાઇલ બહુ એટલે બહુ જ ડિફરન્ટ છે દેન ધી યુનાઇટેડ સ્ટેટ્સ. બરાબર, અને શું કહે છે, તો કે આર્ગ્યુમેન્ટ અગેન્સ્ટ યુનિવર્સાલિટી ઓફ મેનેજમેન્ટ આર બેઝડ ઓન ધી ફોલોઈંગ ફેક્ટર્સ. આ ત્રણ ફેક્ટર્સ આપ્યા છે જેના ઉપર એ લોકો એવું કહે છે કે યુનિવર્સાલિટી જે છે એ છે નહીં મેનેજમેન્ટની, એટલે કે મેનેજમેન્ટ જે છે એ યુનિવર્સલી એક્સેપ્ટેડ નથી. ઓન ધી બેસિસ ઓફ ધીઝ થ્રી ફેક્ટર્સ, ત્રણેય ફેક્ટર્સને બહુ ઇફેક્ટિવલી જે છે એ તમને સમજાવું છું. સો ફોકસ ઓન યુર ધેટ પાર્ટ. અને ફરી પાછું પૂછું કે ઇફ યુ આર નોટ બીંગ એબલ ટુ રિમેમ્બર એનીથિંગ ઓર રિમેમ્બર એવરીથિંગ દેન ટ્રાય ટુ મેક સમ નોટ્સ. પ્રીવિયસલી બી તમે તમારા 12th સ્ટાન્ડર્ડની અંદર ઓન 11th કેવી રીતે નોટ્સ બનાવો, 10th એ જ પ્રમાણે નોટ્સ બનાવો. નોટ્સ બનાવવું એ કોઈ કમજોરીની નિશાની નથી, નોટ્સ બનાવવું ઇઝ ધી ટાસ્ક ઓફ પર્ટિક્યુલરલી સ્ટ્રોંગ પર્સન. બરાબર ને, નોટ્સ બનાવે એવું સાબિત નથી થઈ જતું કે તમારી યાદશક્તિ નબળી છે કે તમને કાંઈ આવડતું નથી. નોટ્સ બનાવવાની સાઇન તો એવી છે કે તમે એ વસ્તુ ઉપર વધારે પડતા ફોકસ છો ધેન ટુ અધર થિંગ્સ. ફાઇન, સો પ્લીઝ મેક સમ નોટ્સ ઇફ યુ આર નોટ બીંગ એબલ ટુ અન્ડરસ્ટેન્ડ. તમને નથી સમજાતું તો બનાવો નોટ્સ. ફાઇન, શું કહે છે, તો કે મેનેજમેન્ટ ઇઝ કલ્ચર બાઉન્ડ. યસ, સી હી ઇઝ ઓર દે આર એબ્સોલ્યુટલી રાઇટ. જે લોકો આર્ગ્યુમેન્ટ અગેન્સ્ટ કરે છે ને એ સાચી વાત કરે છે. મેનેજમેન્ટ ઇઝ કલ્ચર બાઉન્ડ. સી, આપણે કન્ટ્રીની અંદર મેનેજમેન્ટ સ્ટાઇલ અલગ ગયું. આપણે અહીંયા છે ને એક વસ્તુ તમને કહો, આપણે અહીંયા આપણી કન્ટ્રીની અંદર છે ને ઇમોશનલ પોર્શન થોડોક હોય એ તમને સમજાવી દઉં. ત્રણ ટાઈપના ક્વેશ્ચન છે. એકનું નામ તમે સાંભળેલું છે IQ, તમારા નોલેજ માટે કહું છું. હા, ઇફ યુ વોન્ટ ટુ નોટ ડાઉન સો યુ કેન નોટ ડાઉન, તમારા નોલેજ માટે કહું છું. ત્રણ ટાઈપના ક્વેશ્ચન છે જેમાંથી એક તમે જાણો છો IQ, ઇન્ટેલિજન્ટ ક્વેશ્ચન. એક હોય છે SQ, સ્પિરિચ્યુઅલ ક્વેશ્ચન. અને ત્રીજું હોય છે EQ, ઇમોશનલ ક્વેશ્ચન. જે લોકો લાઈફની અંદર ત્રણે ત્રણ વસ્તુને બેલેન્સ્ડ મેનરમાં ચાલતા હોય ને એ લોકોની લાઈફ છે ને બહુ સોર્ટેડ આઉટ હોય. જે લોકોની અંદર EQ ઓછો છે ને એની અંદર ઓટોમેટિકલી SQ ઓછો જોવાનો, એટલે કે એ લોકો સ્પિરિચ્યુઅલી છે ને બહુ એટલા બધા સારા ના હોય. હું એવું નથી કહેતી કે સ્પિરિચ્યુઅલનો મતલબ હોવો કે આખો દિવસ ભગવાનની સામે બેઠા રહે અને માણા ભજન પહેલાં રાખો. ના, આખા દિવસમાં એક વખત તમે ભગવાનને યાદ કરી લો છો, દેટ ઇઝ ઇનફ ફોર યોર SQ. EQ, લોકો પ્રત્યે
કરુણા દેખાડવી કે લોકોની કેર કરવી, બરાબર, તમારા સિબ્લિંગ્સ લોકોને સપોર્ટ કરવો, ધીસ ઓલ આર ધી સાઇન્સ ઓફ ઇક્યુ, ઇમોશનલ ક્વોશન્ટ. અને એક છે આઈક્યુ. જેટલા લોકો લાઈફની અંદર સફર કરતા હોય ને એ લોકો આઈક્યુના લીધે સફર કરે છે. સફર કરવું ઇન ધ સેન્સ કે ભોગવવું, કંઈ પણ વસ્તુને ભોગવવી ઇન એડવર્સ મેનર, બરાબર. કારણ કે એ લોકો છે ને બધી વસ્તુ આઈક્યુથી વિચારતા હોય, એટલે એસક્યુને ઇક્યુ તો ઓટોમેટિકલી ઓછો થઈ જાય. કારણ કે જે લોકો બહુ વધારે પડતો બુદ્ધિનો ઉપયોગ કરતા હોય ને એ લોકો ક્યારેય હૃદયનો ઉપયોગ ના કરી શકે. સો લાઈફની અંદર ઇફ યુ વોન્ટ ટુ બી અ ગુડ પર્સન, બધાની એવી ઈચ્છા હોય કે હું ડૉક્ટર બનું, એન્જિનિયર બનું, આઈએએસ બનું, આઈપીએસ બનું, બટ ધ કન્ડિશન ફોર લિવિંગ લાઈફ ઇઝ ટુ બીંગ અ ગુડ હ્યુમન બીંગ, બરાબર ને. લાઈફ જીવવાની કન્ડિશન તો એ જ છે કે આપણે સારા માણસ બનીએ પહેલાં, પછી બીજું બધું ઓટોમેટિકલી બની જવાશે, બરાબર ને. સો પહેલું કહે છે કે મેનેજમેન્ટ ઇઝ કલ્ચર બાઉ. ઓબ્વિયસલી તમે કલ્ચરલી જોડાયેલા છો, એ કલ્ચરની અંદર ઓપરેટ થાવ છો, તો ત્યાંના રિલિજન વેલ્યુઝ, ત્યાંના લોકોની અન્ડરસ્ટેન્ડેબિલિટી, એની લેંગ્વેજ અકોર્ડિંગ તમારે મેનેજમેન્ટ કરવું પડશે. આપણી કન્ટ્રીની અંદર છે ને આપણે થોડું ઇમોશનલ પોર્શન પણ મેનેજમેન્ટ છે, બહારના કન્ટ્રીઝમાં છે ને બહુ જ પ્રોફેશનલ હોય. એ લોકો એકબીજા વિશે વિચારે નહીં કે હું આને આવું કરીશ તો કેવું ફીલ થશે, બરાબર. એ લોકો છોડી દે એના હાલ પર, દેટ સેટ. તો ત્યાં થોડું પ્રોફેશનલ એન્વાયરમેન્ટ છે, આપણે થોડું માની લો કે ઇક્યુ વાળું છે. નેક્સ્ટ તમે કહે છે ઓબ્જેક્ટિવ ઓફ એન એન્ટરપ્રાઇઝ. યસ, સી દરેક એન્ટરપ્રાઇઝ હોય ને એના ઓબ્જેક્ટિવ્સ અલગ અલગ હોય. ઓબ્જેક્ટિવ્સ અલગ અલગ છે ને તો ડેફિનેટલી તમારી મેનેજમેન્ટ સ્ટાઇલ અલગ હોય. હું મારે કન્ટ્રીને, મારે અત્યારે ગુજરાત પૂરતું કરવું છે ને તો મારી મેનેજમેન્ટ સ્ટાઇલ એ પ્રમાણે હોય કે હું ગુજરાતમાં જ માર્કેટિંગ કરું, ગુજરાતી લોકોને સમજાય એ મેથી માર્કેટિંગ કરું. મારે આખા ઇન્ડિયાને કવર કરવું તો મારે હિન્દી અથવા તો ઇંગ્લિશમાં માર્કેટિંગ કરવું પડે, એ પ્રમાણેની એડવર્ટાઇઝમેન્ટ આપવી પડે. અને એમાંય મારે જો બીજા બીજા કન્ટ્રીઝની અંદર જવું હોય તો પછી બ્રાઝિલ જાઓ તો બ્રાઝિલની, જર્મન જાઓ તો જર્મનીની અંદર એની લેંગ્વેજમાં, ચાઇના જાઓ છો તો ચાઇનીઝની અંદર, જાપાન જાઓ છો તો જાપાનીઝની અંદર, બરાબર છે. તો મારે એ લેંગ્વેજમાં એ લોકોને છે ને એડવર્ટાઇઝમેન્ટ આપવી પડે, સો દેટ દે વિલ બી એબલ ટુ અન્ડરસ્ટેન્ડ. અને એડવર્ટાઇઝમેન્ટ પણ એવી જ બનાવવી પડે કે જે એ કન્ટ્રીના અમુક કલ્ચરલ વેલ્યુઝને છે ને બતાવતી હોય. આપણે કેમ અહીંયા રક્ષાબંધનની એડવર્ટાઇઝમેન્ટ, ડેરી મિલ્કમાં રક્ષાબંધનની એડવર્ટાઇઝમેન્ટ આપી શકીએ, ત્યાં વેલેન્ટાઇન ડેની આપવી પડે, કારણ કે ત્યાં રક્ષાબંધન નથી ઉજવાનું, દેટ્સ ઇટ. ફાઇન, સો ઓબ્જેક્ટિવ અલગ અલગ હોય તો એ પ્રમાણે મેનેજમેન્ટ સ્ટાઇલ અલગ હોય ને. ફાઇન, ત્યાં અલગ હોય મેનેજમેન્ટ સ્ટાઇલ, અહીંયા અલગ હોય. અહીંયા આપણી સિસ્ટમની અંદર આપણે જે પ્રમાણે ચાલતા, આપણા રિલિજન અકોર્ડિંગ ચાલતા હોય તો એ પ્રમાણે. ફાઇન, આપણે અહીંયા ટુરિઝમની એડવર્ટાઇઝમેન્ટ એ પ્રમાણે હોય છે, બરાબર છે. તો એ અકોર્ડિંગ ટુ જોન છે. લાસ્ટ વન છે ડિફરન્સીસ ઇન ફિલોસોફીઝ. યસ, દેર ઇઝ ડિફરન્સ ઇન ફિલોસોફી. અમુક જગ્યાએ બહુ રિજિડ વસ્તુ હોય કે મેનેજમેન્ટની બહાર જતા નથી. તમે નામ સાંભળ્યું હશે નોર્થ કોરિયા, બરાબર ને. હા, પેલું એનું કિમ જોંગ હું, તમે એનું નામ પણ સાંભળ્યું હશે કે બહુ ક્રૂર શાસક છે. એ લોકોના આખી આખી કન્ટ્રીની અંદર ત્રણ ન્યૂઝ ચેનલ ચાલે છે ને એ કોરિયાની છે. એ લોકો દેશ દુનિયાને કંઈ ખબર જ નથી. એ લોકોએ ટીવી ચેનલ એ જ જોવાની કે જે સરકાર કહે, હેર કટે એવા જ કરાવવાના કે જે સરકાર કહે. અને એમાં એ લોકોને ત્રણ સ્ટાઇલ સ્પેસિફિક છે, એ જ સ્ટાઇલ પ્રમાણે મેન વિમેન લોકો હેર કટ કરાવી શકે ને એવા જ ક્લોધિંગ પહેરવાના. અને બહારની કોઈ કન્ટ્રી વિશે એ લોકો કાંઈ જાણતા નથી. તમને બહારથી જોતા એવું લાગશે કે નોર્થ કોરિયા જે છે એ બહુ સારું એવું ડેવલપમેન્ટ છે, ના, બિલકુલ નહીં. એની પાસે દારૂ ગોળા સિવાય કાંઈ નથી, ઇવન ખાવાનું નથી. તમે નોર્થ કોરિયાનું એનું રિયલ મેનરની અંદર એનાલિસિસ કરવા જશો ને તો તમને આઈડિયા આવશે કે એ લોકો જે છે ને એને ખાવાની પૈસા નથી. ઇવન એ લોકોને ત્યાં 10-12 દિવસ સુધી ઇલેક્ટ્રિસિટી નથી હોતી. કેન યુ ઇમેજિન, આપણે એક દિવસ ઇલેક્ટ્રિસિટી નથી હોતી તો આપણે કેટલા આંકડાઈ જઈએ છીએ. 12 દિવસ ઇલેક્ટ્રિસિટી નથી હોતી. ઇવન ઇફ ઇન ધી સિટીઝ એન્ડ વિલેજીસ, બરાબર, સિટીઝ વિલેજીસમાં નથી હોતી. તમે સારા, તમે ઇફેક્ટિવલી જો એનું એનાલિસિસ કરો તો તમને આઈડિયા આવે. તો જોવાની વસ્તુ એ છે કે બધાની ફિલોસોફીઝ અલગ અલગ છે અને એ અકોર્ડિંગ ટુ એ લોકો મેનેજમેન્ટ કરે છે. ફાઇન, સો ધીસ ઇઝ ઓલ અબાઉટ ધી આર્ગ્યુમેન્ટ્સ અગેન્સ્ટ યુનિવર્સાલિટી. પર્ટિક્યુલર કમિંગ સેશન્સની અંદર આપણે ફેવર આર્ગ્યુમેન્ટ્સની અંદર કામકાજ કરીશું, બરાબર. એના વિશે વાત કરીશું કે ફેવરની અંદર કેવી કેવી આર્ગ્યુમેન્ટ આપેલી છે. ફાઇન, અત્યારે અહીંયા સુધી રાખીએ. થેન્ક યુ સો મચ.